આજે આપણી એકદમ પુરણપોળી તૈયાર થઈ ગઈ છે। તમે જોઈ શકો છો એકદમ સરસ બની ગઈ છે અને એકદમ આ ટ્રેડિશનલ વાનગી છે અને સાથે મેં દેશી ઘી લીધું છે। આમ તો ઘીમાં બને છે, ઉપર ઘી લગાવીને ખવાય છે। તો આપણે આવી રીતે ઘી સાથે ઘીની અંદર ડબોળી અને પછી પુરણપોળી ખવાય છે। તો મને જરૂર આશા છે કે તમે બધા ઘરે ટ્રાય કરજો આ રેસીપીને અને સરસ બને છે। જો તમારા ઘરમાં ખાલી એક દાળ અને ગોળ હશે તુવેરની તો બી એકદમ ટ્રેડિશનલ વાનગી સરસ બની જાય છે। તો જરૂરથી તમે બધા બનાવજો મારી રેસીપીને। બધાને આજે આપણે બનાવીશું પુરણપોળી। તો પુરણપોળીની આપણે સામગ્રી જોઈ લઈએ। સૌપ્રથમ પહેલાં મેં એક બાઉલ ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, ત્યાર પછી ગોળ છે અને આ મેંદો છે। મેંદો મેં બહુ ઓછો જ લીધો છે, બહુ વધારે નથી લીધો। અને ત્યાર પછી છે આ તુવેરની દાળ છે, તુવેરની દાળ 1 ચમચી લીધી છે। ત્યાર પછી છે આ ઇલાયચી છે અને જાયફળ છે। તુવેરની દાળને આપણે પહેલાં બાફવાની છે, પણ બાફતી વખતે એકદમ પાણી ઓછું નાખવાનું છે। જો વધારે પાણી હશે તો આપણું જે પૂરણ જોઈએ છે એવું એવું પૂરણ બનશે નહીં। તો હું તમને ચલો બનાવતા શીખવાડું। હવે આપણે આને સરસ તુવેરની દાળને ધોઈ નાખવાની છે, એકદમ ધોઈને ચોખ્ખી કરી દેવાની છે આપણે। સરસ એકદમ આપણે આમને આવી રીતે મસળી અને ધોઈ નાખવાની છે, કારણ કે મારે તેલવાળી દાળ નથી, આ મારે કોરી દાળ છે, એટલે એકદમ સરસ ધોઈ નાખવાની છે। ધોઈ અને કુકરમાં આપણે બાફવાની છે દાળ। હવે આપણે એક કુકર લીધું છે અને એમાં આપણે ડાયરેક્ટ આ દાળને કુકરમાં નથી નાખી દેવાની। જો તમે ડાયરેક્ટ બનાવશો તો એકદમ વધારે ઢીલું થઈ જશે અને જો ઓછું પાણી નાખશો તો વધારે દાજી જશે। તો આપણે એક તપેલીમાં મૂકવાની છે। પહેલાં આપણે આમાં એક ડીશ મૂકવાની છે અને પાણી નાખી દેવાનું છે। પાણી થોડું આપણું જે તપેલી હોય એ ડૂબે એટલું જ લેવાનું છે। પછી આપણે એક તપેલી લેવાની છે અને તપેલીને કોઈ પણ નાનું વાસણ કુકરમાં આવી જાય એ રીતે આપણે મૂકવાનું છે, આવી રીતે, જેથી કરી અને આપણે વરાળથી બાફવાની છે, પાણીની અંદર નથી બાફવાની દાળને। ત્યાર પછી આ દાળ નાખી દેવાની છે। પછી આપણે જે દાળનો માપ 1 ચમચીનો લીધો તો આપણે 1/2 ચમચી પાણી નાખવાનું છે। જે તમે દાળનું માપ રાખો એ માપ પ્રમાણે તમે પાણી લઈ શકો છો। મેં 1 ચમચી લીધું છે તો 2 ચમચી હું પાણી નાખીશ। 2 ચમચીથી એકદમ સરસ દાળ બફાઈ જશે। આ દાળને આપણે 3 થી 4 જ સીટી બોલાવવાની છે। પહેલાં 1 સીટી બોલાવી દેવાની છે અને પછી ગેસને આપણે એકદમ ધીમો કરી દેવાનો છે। તો હવે આપણે દાળને બાફી દઈએ। હવે આપણે પુરણપોળીનો પહેલાં લોટ બાંધવાનો છે। તો એક બાઉલ મેં આ ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, એકદમ સરસ ચાળી લીધો છે મેં પહેલાં જ। ત્યાર પછી આપણે મેંદો નાખવાનો છે, મેંદાને બી મેં ચાળી અને નાખી દીધો છે। અને આ નોર્મલ આપણે જે પૂરી રોટલીનો લોટ બાંધી એવો જ બાંધવાનો છે। ત્યાર પછી આપણે થોડુંક મીઠું નાખીશું। મીઠું બહુ નથી નાખવાનું, જેથી કરી અને બહુ ખારાશ ના લાગે। ગોળમાંય થોડુંક મીઠું હોય છે। ત્યાર પછી આપણે હવે મોણ નાખવાનું છે। મોણમાં આપણે બહુ વધારે નથી નાખવાનું, અડધી ચમચી 1 ચમચી જેટલું જ મોણ નાખીશું। અને આ 1 ચમચી મેં પાણી લીધું છે। પહેલાં બધું મિક્સ કરી દઈએ અને જોઈતું પાણી નાખીને જ આપણે લોટ બાંધવાનો છે। હવે સરસ લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ। આને આપણે દાળ બફાઈ છે એટલી વાર આપણે 5 થી 7 મિનિટ માટે ઢાંકી અને મૂકી દેવાનો છે। ત્યાં સુધીમાં આપણે પૂરણ બનાવી દઈશું દાળ બફાઈ જાય પછી। અને તમે જોઈ શકો છો અત્યારે બજારમાં આ ટાઈપનો ગોળ મળે છે, આ દેશી ગોળ બહુ સરસ મળે છે। તો બનતા સુધી આવો ગોળ તમે પુરણપોળીમાં લેશો તો સરસ એકદમ મીઠાશ બી બહુ છે આ ગોળમાં અને એકદમ પોચો ગોળ છે। તો જરૂરથી તમે બધા લેજો અને આ ગોળનો ટ્રાય કરજો। હવે એકદમ સરસ કુકર ઠંડુ થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈએ દાળ કેવી બફાણી છે। થોડું હજુ ગરમ છે, આપણે વરાળ કાઢી લઈએ। ત્યાર પછી ખોલીને જોઈ લઈએ। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે જેવી દાળ જોઈએ છે એ ટાઈપની દાળ બની છે અને એકદમ સરસ બફાઈ ગઈ છે। હવે આપણે આને ગોળ અને તવા ઉપર લઈ આ બધું મિશ્રણને થોડું આપણે આવી રીતે હલાવવાનું છે, એકદમ ચીકણું કરી દેવાનું છે, જેથી કરી અને તમે જોઈ શકો છો એક બી દાળ મારી દાણાવાળી નથી થઈ, સરસ એકદમ
ગળી ગઈ છે દાળ. બસ આ ટાઈપની રાખવાની છે અને આવી જ રાખવાનું છે. જો બિલકુલ પાણી બી નથી મારી દાળમાં. જો પાણી હશે તો તમારું જે પૂરણ છે એ આપણે અંદર આવશે નહીં અને ઢીલું બનશે પૂરણ. એટલે આપણે સરસ એકદમ લોટ જેવો બંધાય પૂરણનો એ રીતે અંદર પૂરણ નાખવાનું છે. એ રીતનું આપણે આ દાળનું પૂરણ બનાવવાનું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી લીધો છે અને ત્યાર પછી આપણે નીચે દાળ દાજી ના જાય એ માટે આપણે થોડું ઘી નાખવાનું છે આવી રીતે. અને સહેજ એક અડધી ચમચી ઘી નાખવાથી એકદમ આપણું જે પૂરણ છે એકદમ ક્રીમી બને છે. ત્યાર પછી આપણે દાળ નાખી દઈશું. આ પૂરણપોળી તમે મહારાષ્ટ્ર બાજુ જાઓ તો એ બાજુ ચણાના લોટની બને છે અને આપણે ગુજરાતમાં અને આ ગુજરાતની એકદમ ટ્રેડિશનલ વાનગી છે. અને એકદમ ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. ફાસ્ટ ગેસે કામ કરવાનું નથી. એકદમ સતત ધીમા ગેસે 5 થી 7 મિનિટ આપણે સતત આવી રીતે હલાવતા રહીશું તો સરસ એકદમ આપણે જેવું પૂરણ જોઈએ છે એ ટાઈપનું પૂરણ બની જશે. તમે જોઈ શકો છો બિલકુલ પાણી નથી દાળમાં અને દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. ખાલી મેં 1-2 ચમચો થોડી વાર આમ ફેરવ્યો છે તો તમે જોઈ શકો છો એકદમ સરસ દાળ ફરવા માંડી છે. બસ તમે આવી રીતે એકદમ ટેકનિકથી બનાવશો તો તમારું કોઈ પણ વાનગી છે એકદમ સરસ જ બનશે. હા, બાકી તમે ઉતાવળ કરશો તો રસોઈમાં તો તમારી વાનગી થોડી બગડી જશે. પણ એકદમ ટેકનિકથી અને ધ્યાનથી બનાવશો તો સરસ જ થશે. ત્યાર પછી આપણે ગોળ લેવાનો છે. જે મેં ગોળ એકદમ ઝીણો કાપીને રાખ્યો છે. તમારે કેવું ગળ્યું ખાવું છે એ પ્રમાણે તમારે ગોળ નાખવાનો રહેશે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ ગોળ ઓગળી ગયો છે અને ગોળ એકદમ ઓગળતા થોડી ચાસણી બને છે. એટલે ચાસણી બનવાથી થોડું આપણું જે દાળનું મિશ્રણ છે એ ઢીલું થઈ જશે. પણ જેમ જેમ ગોળની ચાસણી ઓગળી જશે અને એકદમ સરસ દાળમાં મિક્સ થઈ જશે એમ આપણું સરસ પૂરણનું સેટ થતું જશે. બસ હજુ આપણે આને 5 થી 7 મિનિટ સુધી સતત હલાવતા રહીશું. પછી આપણે જાયફળ એકદમ બનવા આવે ત્યારે જાયફળ અને ઇલાયચી નાખવાની છે. છેલ્લે જ એ વસ્તુ નાખવાની છે. પહેલાં જો તમે નાખી દેશો તો પછી એકદમ વધારે જાયફળ અને ઇલાયચીનો ટેસ્ટ આવશે અને દાજી જવાની ટેસ્ટ આવે છે. એટલે એ હંમેશા છેલ્લે નાખવાનું. હવે તમે જોઈ શકો છો એકદમ લગભગ આપણું બનવા આવ્યું છે અને એકદમ પેન છોડી રહ્યું છે. તમે જોઈ શકો છો બિલકુલ ચોટતું નથી અને એકદમ સરસ વચ્ચે આવી જાય છે. તો તમારે કેવી રીતે બની ગયું એ ચેક કેમ કરવું હોય તો આવી રીતે એક ડીશમાં લેવાનું છે અને ડીશમાં જો થોડું ઠંડુ પડે અને પછી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આવી રીતે ગોળ વળવા માંડે છે. જો આવી રીતે વળવા માંડે તો સમજવાનું કે આપણું પૂરણ સરસ થઈ ગયું છે. હવે આપણે છેલ્લે જે ઇલાયચી છે ખાંડીથી એ નાખી દેવાની છે અને ત્યાર પછી આપણે જે જાયફળ છે એ જાયફળ અને ઇલાયચીનો સરસ ટેસ્ટ આવે છે એ બી આવી રીતે આમાં નાખી દેવાનું છે. આની સુગંધથી પૂરણપોળી બહુ સરસ લાગે છે. તો તમે બધા ઇલાયચી અને જાયફળ જરૂરથી નાખજો. બસ થોડુંક જ નાખવાનું છે. ત્યાર પછી આપણે ફરી હલાવી લઈશું એકદમ. અને હવે આપણે આને એકદમ થઈ ગયું જ છે. આપણે આને એક બીજી પ્લેટમાં કાઢી અને થોડું ઠંડુ થાય પછી આપણે પૂરણ વાળી દઈશું. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો તો એને ચેક કરી દઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો લોટ પોચો પડી ગયો છે. 5 થી 10 મિનિટ માટે મેં મૂક્યો હતો લોટને અને એકદમ સરસ કૂણો થઈ ગયો છે લોટ. હવે આને આપણે સાઈડ પર મૂકી અને જે આપણે પાટલી એક લેવાની છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો 1 વાટકી મેં ગોળ લીધો છે અને 1 ચમચી તુવેરની દાળ લીધી છે. કેટલું બધું હવે આ બની ગયું, ઠંડુ થઈ ગયું છે. હવે આપણે અંદર પૂરણ કેટલી લુવા વાળવા છે અને કેટલું મોટી આપણે રોટલીની પૂરણ બનાવવું છે એ ટાઈપના આપણે લુવા વાળી લેવાના છે. તો પહેલાં આપણે લુવા વાળી અને તૈયાર કરી દઈશું. પછી આપણે જે રોટલી છે એ વણી અને પછી અંદર પૂરણ ભરવાનું છે. તો પહેલાં આ પ્રોસેસ કરી દઈએ. તમારે કઈ આવી રીતે એકદમ આસાનીથી તમે જોઈ શકો છો એકદમ સરસ વળી જાય છે. બસ આ ટાઈપના જ આપણે રાખવાના છે પૂરણ અંદર. આવી રીતે આપણે બધું
પૂરણ છે એના ગોળ ગોળ આપણે પૂરી જેવા લોયા વાળી દેવાના છે. એકદમ આસાનીથી જો તમે આ સરસ આવી રીતે કર્યું હશે, જો ઢીલું પહેલેથી તમે રાખ્યું હશે તો આવું ગોળ વળશે નહીં તમારાથી. આપણે બીજું બી વાળી લીધું છે. હવે આ રોટલીને બે લુવા પાડી દીધા છે અને આવી રીતે પહેલાં ગોળ કરવાનું છે. જેવી રીતે રોટલી વણીએ એવી રીતે, પણ થોડું હાથથી આવી રીતે આપણે જેવી રીતે આપણે વાટકીનો શેપ આપતા હોઈએ એવી રીતે કચોરી બનાવતા હોઈએ. અને કચોરીનું કેવું હોય આપણે પૂરણ ભરીએ છીએ એ ટાઈપનું આપણે આવી રીતે કરવાનું છે. તમે જોઈ શકો છો મેં આવી રીતે ગોળ ગોળ કરી દીધું છે. એકદમ વાટકી જેવો શેપ આપી દીધો છે. ત્યાર પછી આ પૂરણ છે એને આપણે અંદર મૂકી દેવાનું છે અને પછી આપણે એકદમ આને ખેંચવાનું છે. આવી રીતે થોડું થોડું કિનારીઓ પતલી કરતું જવાનું છે. કિનારીઓ પતલી કરી અને આવી રીતે ખેંચતું જવાનું છે અને પછી આવી રીતે પૂરણને એકદમ સરસ અંદર પ્રેસ કરી અને દબાવી દેવાનું છે અને જે ઉપરનો ભાગ છે એને એકદમ સરસ ખેંચવાનો છે. તો સરસ આવી રીતે એકદમ કચોરી જેવો શેપ આવી જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો શેપ આવી ગયો છે અને આ સાઈડ બી સરસ શેપ આવી ગયો છે અને આવી રીતે પ્રેસ કરતું જવાનું છે. તો આ આપણી પૂરણપોળી સરસ બની ગઈ છે. હવે આપણે આને આ રીતે બધું કરી દેવાનું છે અને વણી લેવાની છે અને પછી આપણે શેકવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પૂરણ અંદર આવી ગયું છે. હવે હું અંદર બીજી રીતે તમને બતાવીશ કે પૂરણ કેવી રીતે ભરવું. મેં આ લોટમાં નથી તેલ નાખ્યું કે નથી નીચે કોરો લોટ નાખ્યો, પણ સિમ્પલ આપણે આવી રીતે પહેલાં વણી લેવાનું છે. થોડુંક વણી લઈશું. ત્યાર પછી છે આ લુવો મૂકી દીધો છે. જો તમને પહેલાંમાં તમને ના ફાવતું હોય તો આ રીતે બી અંદર પૂરણ મૂકી અને પૂરણપોળી ભરાય છે. બસ આવી રીતે કચોરીની જેમ આવી રીતે ચીપટી લેવાની છે. જો મેં આ ચીપટી લઉં છું એવી રીતે, અને ત્યાર પછી અહીંથી પકડવાનું છે અને જે આ ઉપરનો ભાગ છે એને ખેંચવાનો છે. આ ખેંચી લઈએ અને પછી પાછું આપણે પ્રેસ કરવાનું છે. તો તમે જોઈ શકો છો જો પેલી રીતે ન આવડે તો આ રીતે બી બનાવાય છે. અને એ જ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી પૂરણે બી ભરાઈ ગયું છે અને બિલકુલ બહાર પૂરણ નીકળતું નથી. તમે જોઈ શકો છો સરસ. બસ આ રીતે આપણે હવે આપણે આ જે બધું અંદર પૂરણ ભરી દીધું છે ત્યાર પછી ઉપરથી થોડુંક પ્રેસ કરવાનું છે અને એક થોડોક જ લોટ કોરો લેવાનો છે. બહુ જાજો કોરો લોટ નથી લેવાનો. થોડોક લેશો તો બી સરસ એકદમ વણાઈ જાય છે અને હલકા હાથે આપણે વણવાની છે. પહેલાં એકદમ સરસ આપણે કિનારીઓ છે એને આવી રીતે કરી દેવાની છે. એકદમ સરસ આસાનીથી ઉતાવળ નહીં કરવાની અને ધીમે ધીમે એકદમ સરસ આવી રીતે વણતા જશો તો પૂરણપોળી ફાટી નહીં જાય અને એકદમ સરસ ગોળ શેપ આવશે અને એકદમ જાડી બી નહીં બને અને એકદમ સરસ બનશે. તમે જોઈ શકો છો એકદમ મારી પૂરણપોળી સરસ ક્યાંયથી ફાટી નથી ગઈ અને એકદમ સરસ શેપ આવે છે. અને એકદમ મારે જેટલી પતલી કરવી છે એ ટાઈપની હું પતલી બી કરી શકું છું. જો તમારું પૂરણ સારું હશે તો જ તમારી પૂરણપોળી સારી બનશે. બાકી પૂરણ બહુ ઢીલું હશે તો બિલકુલ ફાટી જશે અને નીકળી જશે બહારથી. એટલે આ ટાઈપની આપણે રાખવાની છે. તમે જોઈ શકો છો મારી એકદમ સરસ પતલી બની ગઈ છે અને ક્યાંયથી કિનારી ફાટી નથી અને પાછળ બી તમે જોઈ શકો છો એકદમ સરસ બની છે. બસ આ ટાઈપની આપણે બનાવવાની છે. બધી આવી રીતે વણી લેવાની છે અને સરસ ક્યાંયથી એક પૂરણ સેજ બી બહાર આવ્યું નથી, કિનારી બી ફાટી નથી ગઈ. તો હવે આપણે બધી વણી અને પછી આપણે બીજી વણી લઈએ. બીજી બી સેમ આપણે આ રીતે જ કરવાનું છે અને આવી રીતે ગોળ ગોળ વેલણ ફેરવવાનું છે. જો તમે આવી રીતે ગોળ ગોળ વેલણ ફેરવશો તો એકદમ સરસ પૂરણપોળી એની જાતે જ ફરે છે અને એકદમ સરસ કિનારીઓ બી એકદમ સરસ વણાઈ જાય છે. બસ આ રીતે એકદમ બધી બાજુથી આપણે પતલું કરતું જવાનું છે. પૂરણ બી એકદમ સરસ અંદર સેટ થઈ ગયું છે. આ બીજી બી આપણી વણાઈ ગઈ છે. હવે બધી વણાઈ ગઈ છે. હવે આપણે આને એકદમ તાવડી સરસ થઈ ગઈ છે અને આપણે પૂરણપોળી નાખી દઈશું. પહેલાં આપણે થોડો ફાસ્ટ ગેસ રાખવાનો છે, પછી આપણે થોડો ધીમો કરો.
પછી ધીમા ગેસે જ એકદમ સરસ આવી રીતે શેકતું જવાનું છે. જો આ પુરણપોળીને ઘણા લોકો ઘીમાં બી શેકે છે, પણ ઘી એટલું બધું ખાવું હાનિકારક છે, એટલે આપણે તેલમાં શેકીશું. તેલ બી એકદમ સેલો ફ્રાય જ કરવાનું છે, બહુ લચપચ તો આપણે આ નથી પુરણપોળી કરવાની. હવે આ સાઈડ શેકી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ દાણાદાર થઈ ગઈ છે. ત્યાર પછી આપણે હવે ઉપર થોડું તેલ નાખીશું. આવી રીતે એકદમ સરસ બધી બાજુથી થોડું તેલ નાખી અને શેકતું જવાનું છે. આપણો અંદરનો ભાગ તો સરસ આપણું પૂરણ એકદમ પાકી જ ગયું છે, પણ આપણે જે રોટલી અને મેંદાનો લોટ બાંધ્યો છે એને જ આપણે સરસ શેકવાનું છે. પછી આ સાઈડ આપણે કરી દઈશું અને એ સાઈડે આપણે થોડું તેલ નાખી દઈશું. તમે જોઈ શકો છો એકદમ આપણી ફૂલે છે પૂરણપોળી. હવે આપણે બીજી પૂરણપોળી શેકી લઈશું અને ફરી આપણે થોડું તેલ નાખી દઈશું અને ગેસ એકદમ આપણે ધીમો જ રાખવાનો છે. તમે જોઈ શકો છો એકદમ ધીમો ગેસ રાખ્યો છે તો એકદમ દાણાદાર સરસ પૂરણપોળી થાય છે. હવે આપણે પાછું ટર્ન કરીશું. એકદમ સરસ તમે જોઈ શકો છો જેવી રીતે આપણી ફુલકા રોટલી થાય છે એ ટાઈપની જ આ પૂરણપોળી થઈ છે. અને એકદમ આપણે જે જાયફળ અને ઇલાયચી નાખ્યું છે તો એની સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે આ સાઈડ બી થોડું તેલ નાખી દઈશું. જો તમારા ઘરમાં ખાલી ગોળ અને તુવરની દાળ તો બધાના ઘરમાં હોય જ છે, અને આ એકદમ ટ્રેડિશનલ વાનગી છે, તો જરૂર તમે બધા ઘરે ટ્રાય કરજો. હવે આ એકદમ શેકાઈ ગઈ છે, બહુ લાલ નથી કરવાની. તો આ છે એકદમ સરસ મારી પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એક વાટકી આપણે તુવેરની દાળ લીધી હતી અને એક વાટકી આપણે થોડોક ગોળ લીધો હતો અને એક ચમચી ઘી છે. તો સરસ આપણા ઘરમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ પડ્યા હોય એમાંથી જ આ સરસ એક રેસીપી બની જાય છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો. અને જો તમારે આવી રીતે ઉપર ઘી લગાવી અને એકદમ ઉપર ઘી મૂકી અને ખાવું હોય તો બી તમે ખાઈ શકો છો. આવી રીતે વધારે ઘી નાખી અને પછી રોલ કરીને બી તમે જે રીતે તમને ભાવતું હોય એ રીતે તમે ખાઈ શકો છો. તો મારી રેસીપી તમને બધાને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.